તો ફ્રાન્સ પહોંચી ગયા છે રક્ષા મંત્રી રાજનાથ સિંહ અને હાલ જે રાફેલ વિમાન ભારતને મળવા જઈ રહ્યું છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે, વિમાનનું નિરીક્ષણ કરી રહ્યા છે. દસોલ્ટ કંપની છે તેના હેડક્વાર્ટર ખાતે પણ તેમણે મુલાકાત લીધી હતી ને એ જે રાફેલ વિમાન છે તે પણ તેમણે નિહાળ્યું હતું અને તેના કઈ રીતે એ વિમાન કામ કરી રહ્યું છે તેની અધિકારીઓ પાસેથી પણ તેમણે માહિતી મેળવી હતી. ફ્રાન્સના મેરિનિયાક તેઓ પહોંચી ચૂક્યા છે. હાલ આપણી સાથે ઉત્પલ વોરા જોડાયા છે, રક્ષા બાબતોના નિષ્ણાત. ઉત્પલભાઈ, આપને પૂછવા માંગીશું કે રાજનાથ સિંહ આજે જે રાફેલ વિમાન ભારતને સુપરત કરવાના છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. ભારત માટે અને વાયુસેના માટે આ કેટલી મોટી તાકાત છે જ્યારે એ ભારતને મળશે ત્યારે? આપને જેમ ખ્યાલ હશે એ પ્રમાણે આજે આપણા ઓનરેબલ ડિફેન્સ મિનિસ્ટર મિસ્ટર રાજનાથ સિંહ એ તો ફક્ત એક રાફેલ એરક્રાફ્ટની ડિલિવરી લેવાના છે અને ભારત દેશે અને ભારતના વાયુસેનાએ 36 વિમાનોની એગ્રીમેન્ટ કરેલું છે અને 2021ના એન્ડ અથવા 2022 સુધીમાં પૂરેપૂરા 36 વિમાન આપણને મળી જશે. અને આ વિમાનોની જે 2 સ્ક્વોડ્રન બનશે, 18 વિમાનોની એક સ્ક્વોડ્રન, એમાંથી એક એ પાકિસ્તાન બોર્ડરને ટેકલ કરવા માટે અને બીજા 18 વિમાને હાશીમારા એટલે વેસ્ટ બેંગોલની અંદર એને ચાઇનીઝ બોર્ડર ઉપર અને ચાઇનીઝ થ્રેટને એન્કાઉન્ટર કરવા માટે ડિપ્લોય કરવામાં આવશે. માટે it is the fact of the matter is that it is not the delivery of the one aircraft, but what is significant is that we are now entering into an era, or Indian Air Force is entering into an era wherein they will have the capability to operate 4.5 generation aircraft. અને એ રીતે ખૂબ જ એક ક્વોન્ટમ જમ્પ કેપેસિટી અને કેપેબિલિટી બિલ્ડઅપ માટે થઈ રહ્યો છે. માટે જે જાતના વિમાન આવી રહ્યા છે એની અંદર dog fight, the combat air patrol, air interdiction, heavy delivery of the combat, weapon system, meteors, missile system, and SCARs, precision guided, missiles. કે બિયોન્ડ વિઝ્યુઅલ રેન્જ એર ટુ એર મિસાઇલ આવેલા છે અને 130 કિલોમીટરની આની અંદર રેન્જ હોય છે અને વિમાન દુશ્મનના વિમાનોને દૂરથી કોકપિટ મેનેજમેન્ટ સિસ્ટમ દ્વારા એને ટ્રેક કરી અને એની ઉપર મિસાઇલ છોડીને એને ન્યુટ્રલાઇઝ કરી શકાય છે. એ ઉપરાંત એરમાંથી સરફેસ જે ટાર્ગેટ હોય કે જે પાવર પ્લાન્ટ હોય, ન્યુક્લિયર પાવર પ્લાન્ટ હોય, ન્યુક્લિયર કેપેબિલિટીઝ હોય, બીજા કોઈ જાતના વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા હોય દુશ્મનના, એને પણ ઓલમોસ્ટ 250 કિલોમીટર્સ દૂરથી એને ન્યુટ્રલાઇઝ કરી શકવાની આનામાં કેપેબિલિટી છે. પ્લસ એનું જે વેટ ડિલિવરી કેપેબિલિટી છે દેટ ઇઝ ઓલ્સો ઓલમોસ્ટ ટચિંગ રફલી અબાઉટ 7.5 tons and above. So therefore we are now entering into a totally different kind of air warfare. And over a period of time, in next 2 years, Indian Air Force will be fully capable to take on the Pakistani Air Force and also Chinese Air Force to a certain extent in a very, very decisive manner. માટે ભારત દેશ માટે આજે આ એક ડિલિવરી જે થઈ રહી છે એરક્રાફ્ટની, that may be a significant from the capacity and capability build-up, and that needs to be understood in totality. એ ઉપરાંત આ વિમાન પાસે ટોટલી એર અને ઇલેક્ટ્રોનિક વોરફેર મેનેજમેન્ટ સિસ્ટમ આવેલી છે કે જેની અંદર દુશ્મનના જો એર ટુ એર મિસાઇલ અથવા સરફેસ ટુ એર મિસાઇલ ફાયર કરવામાં આવે તો એને પણ ડિફ્લેક્ટ કરી અને એમાંથી બહાર આવીને સેલ્ફ ડિફેન્સિવ મેજર લેવાની કેપેસિટી છે. માટે આ જે 4.5 જનરેશન એરક્રાફ્ટ હવે જે અને એની કેપેબિલિટી જે ઇન્ડિયન એરફોર્સ પાસે આવશે, it is a very, very significant step towards creating a air attack capability and a ground attack capability, and also in support of the Navy. અને નેવીના જે વાઇટલ મિશન જે ડિપ્લોયમેન્ટ માટે જે શિપ્સ હોય એને પણ ડિફેન્સિવ કવર આપવા માટે અને એટ સી દુશ્મનના જે પાકિસ્તાન નેવીના શિપ્સ હોય એને દરિયામાં પણ ન્યુટ્રલાઇઝ કરવાની આપણને કેપેબિલિટી મળશે. માટે વેન યુ સે ઇન એન ઇન્ટિગ્રેટેડ મેનર, વેન નેવી એન્ડ એરફોર્સ ઓર એરફોર્સ અને આર્મી જ્યારે બંને એનું મિશન ડિપ્લોયમેન્ટ પ્લાન કરે અથવા તો એને એક્ઝિક્યુટ કરે અને આતંકીઓના હુમલા જે આપણે બાલાકોટમાં જે ઇઝીલી કરી શક્યા અને એ પછી પાકિસ્તાની એરફોર્સે જે રિવર્સ સ્ટ્રાઇક કરી અને એ વખતે F-16 લઈને આવ્યા તો આપણા પાસે જે MiG-21, MiG-23, MiG-27 અને સુખોઈ વિમાનો છે
એની કરતા આની કેપેસિટીમાં ઓલમોસ્ટ 2.5 ટાઈમ ક્વોન્ટમ જમ્પ આપણને મળશે અને ધેરફોર પાકિસ્તાની એરફોર્સ ટુ એ લાર્જ એક્સટેન્ટ અને ચાઇનીઝ એરફોર્સ ટુ એ સર્ટેન એક્સટેન્ટ ભારત પાસે કોઈ મિસએડવેન્ચર કરતા પહેલા they will have to think at least 10 times as to how to tackle the Indian Air Force. માટે આજનો દિવસ, આજે જે દશેરાના દિવસે શસ્ત્ર પૂજા કરી અને જે રીતે આ એરક્રાફ્ટની ડિલિવરી લેવાઈ રહી છે at the highest level, it is a very significant day and we have to really cherish, because hereafter them in batches જે પ્રમાણે રાફેલ એરક્રાફ્ટ આવતા જશે એ પ્રમાણે 2022 સુધીમાં પૂરેપૂરા 36 એરક્રાફ્ટની બેઝ સ્ક્વોડ્રન આપણી પાસે ફોર્મ થઈ જશે અને ત્યાં સુધીની અંદર બીજા જે એરફોર્સની જે ડેફિશિયન્સી છે કે જેને માટે 126 એરક્રાફ્ટ હજી ફર્ધર એને માટે એકવાર એક્સેપ્ટન્સ ઓફ નેસેસિટી જેને AON કહેવાય છે એ આપણે એક વન્સ ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ એ નક્કી કરી લે અને એ પછી જ્યારે એને માટેના ટેન્ડર બહાર પડશે અને જેને પણ એની અંદર એને કોન્ટ્રાક્ટ મળશે અને એ પછી જ્યારે બાકીના રેસિડ્યુઅલ એરક્રાફ્ટ એમાંથી આપણી પાસે પાછા આવશે ત્યારે ઇન્ડિયન એરફોર્સ વિલ બી વન ઓફ ધ સ્ટ્રોંગેસ્ટ એન્ડ ધ લાર્જેસ્ટ એરફોર્સ ઇન ધ રિજિયન એન્ડ ઓલ્સો એઝ ફાર એઝ અવર એડવર્સરીઝ ચાઇના એન્ડ પાકિસ્તાન ઇઝ કન્સર્ન. માટે આઈ હેવ નો ડાઉટ ઇન માય માઇન્ડ કે આજનો દિવસ એ બહુ મહત્વનો દિવસ છે અને જે જાતના કેપેબલ એરક્રાફ્ટ 4.5 જનરેશન એરક્રાફ્ટ આપણને મળી રહ્યા છે એ આજે ઇવન નોટ ઓનલી ઇન ધ રિજિયન બટ ઇવન વેન યુ કમ્પેર ધેમ વિથ ધી વર્લ્ડ પાવર્સ લાઇક F-16, F-18, MiG 31 અને એની કમ્પેરિઝનમાં પણ આપણે જોઈએ તો આ બધા એરક્રાફ્ટ એ ખૂબ જ કેપેબલ એરક્રાફ્ટ છે અને ઇન્ડિયન એરફોર્સ આઈ હેવ નો ડાઉટ that will emerge as one of the strongest air force, in the region as well as in the world. ઉત્પલભાઈ, બીજી ખાસ વાત એ પૂછવી છે કે જે રીતે ઇરાક અને લિબિયામાં પણ રાફેલ વિમાનોનો યુઝ થયો હતો ત્યારે રક્ષા વિશેષજ્ઞો એવું પણ માને છે કે આ રાફેલ વિમાનની સીધી ટક્કર પાકિસ્તાન પાસે જે અમેરિકા દ્વારા નિર્માણ પામેલા F-16 લડાકુ વિમાન છે તેની સાથે સીધી ટક્કર થશે. આપનું શું કહેવું છે? આપને જેમ ખ્યાલ હશે અને આપણા દર્શકોને જણાવવું જોઈએ કે કોઈ પણ દેશ આ જાતના હાઈ ક્વોલિટી હાઈ પરફોર્મન્સ 4.5 જનરેશન એરક્રાફ્ટ જ્યારે ખરીદે ત્યારે there are certain MOUs which are signed અને એની અંદર there are certain features, there are certain capabilities, they are only given to that particular country કે જે આ વિમાનો ખરીદે છે. માટે ઇન્ડિયાએ જ્યારે MOU સાઇન કર્યું ત્યારે ફ્રાન્સ પાસે અને રફેલ પાસેથી એક અંડરટેકિંગ કરવામાં આવ્યું હતું કે આ એરક્રાફ્ટની અંદર there will be certain amount of India specific enhancement ISE એટલે ઇન્ડિયા સ્પેસિફિક કેપેબિલિટી જે છે એ બીજા કોઈ દેશને રફેલ કંપની એને આપી ના શકે ઇન્ડિયાની પાસેથી ક્લિયરન્સ લીધા સિવાય. માટે રફેલ અને ઇરાક વચ્ચે જે એગ્રીમેન્ટ થયા છે એ ટોટલી દેટ વિલ બી ઓફ એ ડિફરન્ટ નેચર અને આપણા સાથે જે કરાર થયા અને એગ્રીમેન્ટ થયા એ ઇટ ઇઝ રિલેટેડ ટુ ઇન્ડિયા એન્ડ ઇન્ડિયન એરફોર્સ. માટે આઈ હેવ નો ડાઉટ કે એઝ એન્ડ વેન ધીસ એરક્રાફ્ટ ઇઝ ટેક્ટિકલી એક્સપ્લોઇટેડ અને ટેક્ટિકલી અને ઓપરેશનલી જ્યારે એનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે ત્યારે આ ઇન્ડિયા સ્પેસિફિક એન્હાન્સમેન્ટ F-16 જે પાકિસ્તાન પાસે જે છે એ ભલે F-16 એમની પાસે હોય પણ F-16 itself is not a 4.5 vintage aircraft or 4.5 generation aircraft. It is 3.5 generation aircraft. માટે કેપેબિલિટી વાઇઝ રફેલ જે આપણને મળી રહ્યા છે they are much superior to F-16 which Pakistan has got. They may be J-17 or J-16 aircraft which Pakistan is manufacturing with the active help of China. માટે be rest assured કે જે આપણને આ એરક્રાફ્ટ મળી રહ્યા છે they are latest, they are the most potent, they are most capable અને once now it is doubted in the operational philosophy of the Indian Air Force, then it will be put to place to counter the threat which is available from the regional air forces. And these regional air forces are mainly India, Pakistan Air Force and Chinese Air Force. So therefore that is already been worked out અને વન્સ આ જાતના પ્લેટફોર્મ વેપન પ્લેટફોર્મ કે એર પ્લેટફોર્મ આપણી પાસે આવે પછી જેમ મેં કહ્યું એ પ્રમાણે ઓપરેશનલી એક્સપ્લોઇટેશન એનું શરૂ થાય એ પહેલા ઇટ વિલ બી વોર ગેમ્ડ
અને વન્સ વોર ગેમિંગ ઇઝ ડન અને એનાથી જે આપણી જે ટેક્ટિકલ પોલિસી હોય, જે ઓપરેશનલ ફિલોસોફી હોય, દેટ વિલ બી ડિસાઇડેડ. અને એનાથી દુશ્મનના જે કેપેબલ વિમાનો હોય એને કેવી રીતે કાઉન્ટર કરવા અને કઈ જાતના મિશન ડિપ્લોયમેન્ટમાં મિશન કોમ્બિનેશન કરવું, કે કેટલા MiG-21 લઈ જવા, કેટલા MiG-23 લઈ જવા, કેટલા MiG-27, કેટલા સુખોઈ, એને જ્યારે એટેક ફોર્મેશન એનું પ્લાનિંગ થાય એ આખું એની એને કેટલી વેટ ડિલિવર કરવું છે, બોમ્બ્સ, મિસાઇલ્સ, એરક્રાફ્ટની અંદર કઈ રીતે એનું કોમ્બિનેશન કરવું છે. It itself is an art and it is also a science. So therefore, in a small, phono like this, it cannot be explained. But maybe at a later stage, when we are talking in a detail about the capability of the Rafale, we can surely take on this issue and we can discuss it out. જી ઉત્પલભાઈ, ઇન્ડિયન એરફોર્સના પૂર્વ ચીફ AYE ટિપ્પણીસનું પણ એક નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે એરફોર્સ પાસે જો ફેબ્રુઆરીમાં બાલાકોટ હુમલા દરમિયાન જો આ રાફેલ હોત તો ભારત પાકિસ્તાનના ઓછામાં ઓછા 12 F-16 વિમાનને પાડી દેત. મતલબ કે આવા ફીચર્સ ધરાવતા રાફેલ વિમાનો અન્ય કયા કયા દેશ પાસે છે? See, as of now, the French Air Force is in any case is operating. Iraq Air Force is there. There are, Turkey had also, once upon a time, they had, shown their readiness to buy these aircraft. But somehow that deal did not, go through so easily. અને કારણ કે ટર્કી ટર્ન ટુવર્ડ્સ રશિયા અને રશિયાની S-400 મિસાઇલ સિસ્ટમ એમને મળી એ પછી Mr. Putin, he has also offered, to give them the 4.5 as well as 5th generation aircraft which is on the drawing board with the Russian Air Force. So, as of today, India is also a proud recipient, of these, Rafale aircraft. Now, as far as, what retired Air Chief Marshal, Tipnis has said that, he's been a, retired Air Chief and we have to value his professional judgment. પણ 11 તોડ્યા હોત, 12 તોડ્યા હોત કે 13, 13 તોડ્યા હોત, it is a matter of qualitative judgment. And we have to see as to what was the load with which the Pakistan Air Force came. As per the data that is available in the media, the Pakistani Air Force carried out a strike, or rather they tried, a successful ના થયા, પણ એ જે કોમ્બેટ એર ટુ એર પેટ્રોલ, એન્કાઉન્ટર થયા, એની અંદર it is believed that they have come with 21 to 23 aircraft at that particular moment of time. અને એમાં એમનું એક F-16 આપણા કમાન્ડર અભિનંદને MiG-21 એરક્રાફ્ટ હતું તેમ છતાંય તોડી પાડ્યું. So that itself indicates that the man behind the machine always matters and is not always the platform that is more important. પણ એનાથી we don't have to get carried away. We should not be harboring that kind of a feeling that Indian Air Force does not need the capability build up and modernization. Every army, navy or the air force, irrespective of any part of the world, from time to time their capability and capacity enhancement has to be done, and that is the duty of the government. And as part of that only, the Indian government has been sensitive to modernize the Indian Air Force and Indian capability, and as a part of that, 36 aircraft in the first batch, in due course of time, in next 2 years it will come. But suffice it to say, we have to go by the words of a retired Air Chief, Air Chief Marshal Tipnis, that આ જાતના capable, potent, air platforms અને delivery system જો આપણી પાસે available હોત, તો maybe in બાલાકોટ અને બાલાકોટ પછી જે પણ પાકિસ્તાને જે મિસએડવેન્ચર કર્યું અને ભારતીય વાયુસેનાને ભારતીય the આર્મીના જે બધા બેઝિસ ઉપર જે એટેક કરવાનો જે મિસએડવેન્ચર કર્યું એનું પરિણામ ડેફિનેટલી કંઈક અલગ આવત. બિલકુલ ઉત્પલભાઈ, આપણી વાત બિલકુલ સાચી છે. હવે ભારતીય વાયુસેનાએ આ રાફેલની 17મી સ્ક્વોડ્રન છે તેને ગોલ્ડન એરો નામ આપ્યું છે. આ બિલકુલ સાચું છે અને આપની દ્રષ્ટિએ ગોલ્ડન એરો નામ આપવાની પાછળનું કારણ શું હોઈ શકે? કોઈ પણ ટેન્ક સ્ક્વોડ્રન હોય કે કોઈ પણ એર સ્ક્વોડ્રન હોય અને એની જે જાતના એના એરક્રાફ્ટ હોય એને આ જાતના નામ અપાતા હોય છે. There is no doubt that for the first time, તમને જો યાદ હોય તો Indian Air Force is also over in the last 20 years, it has gone through almost 3 times the augmentation of its capability and capacity. આપણી પાસે સૌથી પહેલા MiG-21 થી આપણે રશિયન the aircraft સાથે આપણે Indian Air Force
છેલ્લા 20 વર્ષમાં જે રીતે કેપેસિટી એન્હાન્સમેન્ટ કર્યું એની અંદર મિડ ફેમિલીના એરક્રાફ્ટ આપણે એને ઇન્ડક્ટ કરતા રહ્યા છીએ. પણ ફર્સ્ટ ટાઈમ ધેટ વી ડીડ વોઝ when we inducted Mirage aircraft from France. અને પછી આપણી પાસે કેપેબલ અને પોર્ટન એરક્રાફ્ટ Su-30 રશિયાનું આવ્યું. હવે those were the version. આપનો આભાર મારી સાથે જોડાવા. पीछे आ जाओ। बोलो यार। आप इधर लगाओ, छोड़ दो।
જે રાફેલ વિમાન ભારતને મળવા જઈ રહ્યું છે તેને લઈને અત્યાર સુધીની જે ગતિવિધિ છે આ વિમાનની તે બતાવવામાં આવી રહી છે 2016માં જ્યારે એ વખતે રક્ષામંત્રી હતા મનોહર પારીકર અને એ વખતે આ સોદો થયો હતો ફ્રાન્સની મુલાકાતે જ્યારે તેઓ ગયા હતા ત્યારે અને ત્યાર પછી અત્યારે જે ડિજિટલ સ્ક્રીન છે તેના પર રાફેલ કઈ રીતે કામ કરે છે કઈ રીતે એ સોદો થયો હતો ભારત અને ફ્રાન્સ વચ્ચે અને ત્યાર પછી એ વિમાનનું પ્રોડક્શન યુનિટ જે છે એની કામગીરી અને તેમાં જે કામ કરતા જે પ્રોડક્શનના જે યુનિટના અધિકારીઓ છે તેઓ પણ અને સાથે સાથે તેના અલગ અલગ પાર્ટ્સ જે છે કઈ રીતે કામ કરે છે તેનું નિરીક્ષણ અત્યારે બારીકાઈથી બતાડવામાં આવી રહ્યું છે રાજનાથસિંહ પણ ત્યાં એ નિરીક્ષણ કક્ષમાં છે અને આ પ્રોડક્શન યુનિટ છે દસોલ્ટ એવિએશન કંપનીનું કે જે ફ્રાન્સમાં છે અને ત્યાં જ અત્યારે આ જે રફેલ વિમાન છે એ આજે ભારતને મળવા જઈ રહ્યું છે એક બાદ એક તેની જે ખાસિયતો છે તેના ફીચર્સ છે હું આપને બતાવીશ કે કઈ રીતે એ અન્ય વિમાનોથી લડાકુ વિમાનોથી અલગ પડે છે રાફેલ એક એવું લડાકુ વિમાન છે કે જે દરેક મિશન પર તેને મોકલવામાં આવી શકે છે કોઈ પણ મિશનમાં તે જઈ શકે છે દર 1 મિનિટે 60,000 ફૂટની ઊંચાઈ સુધી તે જઈ શકે છે અને તેની જે ફ્યુઅલ કેપેસિટી છે એ 17,000 કિલોગ્રામની છે રાફેલ જેટ આ જે લડાકુ વિમાન છે એ કોઈ પણ પ્રકારના વાતાવરણમાં એક સાથે અનેક પ્રકારના કામો કરી શકવામાં પણ સક્ષમ છે અને એટલા માટે એને મલ્ટી રોલ ફાઇટર એરક્રાફ્ટ એવા નામથી પણ તેને ઓળખવામાં આવે છે સ્કાલ્પ મિસાઇલ કહીએ છીએ જે હવાથી જમીન પર 600 કિલોમીટર સુધી વાર કરવામાં સક્ષમ છે એ પણ એમાં તૈનાત કરવામાં આવેલી હોય છે રાફેલની જે મારક ક્ષમતા છે એ 3,700 કિલોમીટર સુધીની છે જબકે સ્કાલ્પની જે મિસાઇલ હોય છે તેની જે રેન્જ છે એ 300 કિલોમીટરની છે વિમાનમાં ફ્યુઅલની ક્ષમતા 17,000 કિલોગ્રામની છે એન્ટી શિપ એટેકથી લઈને પરમાણુ એટેક ક્લોઝ એર સપોર્ટ અને લેઝર ડાયરેક્ટ લોંગ રેન્જ મિસાઇલ એટેકમાં પણ તે અવ્વલ કહી શકાય એ પ્રકારનું તેનું રિઝલ્ટ છે 24,500 કિલો સુધીનું વજન લઈ જવામાં તે સક્ષમ છે અને 60 કલાકથી પણ વધારે તે કલાકો સુધી ઉડાન ભરી શકે છે તેની જે સ્પીડ છે 2,223 કિલોમીટર પ્રતિ કલાકની છે અને મિટિયોર મિસાઇલથી લેસ રાફેલ વિમાન 120 કિલોમીટરની દૂરીથી F-16 વિમાનને પણ મારી તોડી પાડવામાં સક્ષમ છે એવું પણ કહી શકીએ છીએ તો અત્યારે જે વિમાનની ખાસિયતો અમે આપને બતાવી રહ્યા છીએ એ હાલ ફ્રાન્સમાં સીધી તસવીરોમાં આપ જોઈ શકો છો કે તેમાં એક ડિજિટલ સ્ક્રીન પર આ વિમાન અને દસોલ્ટ કંપની જે વિમાન બનાવી રહી છે તેની અને તેના અધિકારીઓ તેના પ્રોડક્શન યુનિટ અને આ વિમાન કઈ રીતે કામ કરે છે ત્યારબાદ કઈ રીતે ભારત અને ફ્રાન્સ વચ્ચે આ ડીલ થઈ હતી રક્ષામંત્રી વચ્ચે એ ડીલ થઈ હતી અને હાલ જ્યારે રક્ષામંત્રી રાજનાથસિંહ છે જેઓ અત્યારે ફ્રાન્સ પહોંચ્યા છે ત્યારે આ આખી વાત તેમને બતાડવામાં આવી રહી છે સાથે સાથે રાફેલ વિમાન પણ તમે બાજુમાં જ જોઈ શકો છો કે જે ભારતને મળવા જઈ રહ્યું છે આ પહેલું વિમાન છે જેનાથી દુશ્મનોના દાંત હવે ખાટા થઈ જશે કારણ કે આવા 36 વિમાનો ભારતને મળવાના છે 2022 સુધીમાં આ વિમાનો ભારત પાસે હશે આવા 36 વિમાનો હશે પહેલું વિમાન આજે ભારતને મળવા જઈ રહ્યું છે આતંકવાદનો અહીંયા ખાત્મો થઈ જશે જ્યારે આ વિમાન ભારત પાસે હશે વાયુસેના પાસે હશે અહીંયા દુશ્મનોના તમામ લડાકુ વિમાનનો બાપ કહી શકાય તેમનો કાલ કહી શકાય એવું આ રાફેલ વિમાન છે ભારતને જે રાફેલ જેટ વિમાન આજે મળવા જઈ રહ્યું છે તેમાં 6 બદલાવ પણ છે એક તો ઇઝરાયેલી હેલ્મેટ માઉન્ટેડ ડિસ્પ્લે રડાર વોર્નિંગ રિસીવર્સ અને લો બેન્ડ જેમર્સ અને 10 કલાક સુધીના ફ્લાઇટ ડેટા રેકોર્ડિંગની સિસ્ટમ પણ તેમાં છે અને ઇન્ફ્રારેડ સર્ચ આ પણ છે ટ્રેકિંગ સિસ્ટમ પણ છે એટલે કે F-16 વિમાન છે એના કરતા 10 ગણું આગળ ટેકનોલોજીથી સજ્જ આ વિમાન છે અને આવા તો F-16 અનેક વિમાનો તે તોડી પાડી શકવામાં પણ સક્ષમ છે તો આવું અત્યાધુનિક વિમાન જ્યારે ભારતને મળવા જઈ રહ્યું છે ત્યારે સ્વાભાવિક છે કે આ વિમાન ભારત પાસે આવશે ત્યારે ભારતની વાયુસેનાની તાકાત પણ વધી જશે તો હાલ રાજનાથસિંહ જે અત્યારે પહોંચ્યા છે ફ્રાન્સ રક્ષા અધિકારીઓ સાથે તેમણે મુલાકાત કરી છે અને આ જે વિમાન છે તેના પ્રોડક્શન યુનિટમાં અત્યારે તેઓ પહોંચ્યા છે રફેલના પ્રોડક્શન યુનિટ ખાતે છે જ્યાં તેઓ હવે સંબોધન કરવા પણ જઈ રહ્યા છે તો આ પહેલું રફેલ વિમાન જે ભારતને મળવા જઈ રહ્યું છે ત્યારે રક્ષામંત્રી આ તકે શું કહે છે એ પણ અમે આપને સંભળાવીશું આ સીધી તસવીરો આપ ફ્રાન્સથી જોઈ શકો છો Son Excellence Monsieur Chirag Jassin, ministre de la Défense de la République de l'Inde, Madame Florence Parly, ministre des Armées de la République française, Son Excellence Monsieur l'ambassadeur de l'Inde en France, Vinay Quantra, Mesdames et Messieurs les hauts représentants du ministère indien de la Défense et de l'Armée de l'air indienne,
Mesdames et Messieurs les hauts représentants du ministère des Armées, de la DGA, de l'armée de l'air, Mesdames et Messieurs les hauts représentants de Bordeaux-Mérignac et de la région Aquitaine, Mesdames et Messieurs les hauts représentants de l'industrie, chers amis. J'ai le plaisir et l'honneur de vous accueillir ici sur le site de Dassault Aviation à Bordeaux.